દવાનું કામ આપણને સાજા કરવાનું છે, પણ હવે દવામાં પણ એટલી બધી ભેળસેળ થતી હોય છે કે દવાના કારણે મૃત્યુ થવાના કેસ પણ નોંધાય છે. જેમ કે મધ્યપ્રદેશમાં 14 બાળકોના મૃત્યુ કફ સિરપ લેવાના કારણે થયા. પછી મધ્યપ્રદેશ સરકારે છિંદવાડામાં જે ઘટના બની એની તપાસ કરી, કફ સિરપ ઉપર પ્રતિબંધ મૂક્યો. વિવિધ રાજ્યોએ પણ એ કફ સિરપ છે એના ઉપર પ્રતિબંધ મૂકી દીધો. બાળકોના મૃત્યુની ઘટના પછી સેન્ટ્રલ ડ્રગ ઓથોરિટીએ તપાસ કરી તો કોલ્ડ્રીપ નામના કફ સિરપમાં એક ઝેરી પદાર્થ મળી આવ્યો. એ ઝેરી પદાર્થનું નામ અઘરું છે એટલે હું વાંચીને કહું છું. ડાયથિલિન ગ્લાયકોલ. ડોક્ટરો માટે સહેલું હોય, આપણા માટે અઘરું છે. હવે આ તત્વ શું છે? આવી દવામાં તો આવા ઘણા તત્વો હોય, પણ આ શું છે કે જેનાથી બાળકોની કિડની ફેલ થઈ, એવું અત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. તો આ ડાય માટે અને કાપડ ઉદ્યોગમાં વપરાતું એક કેમિકલ છે જે શરીરમાં મોઢેથી જાય, એટલે કે આપણે જે દવા મોઢા વાટે લેતા હોય એ રીતે જાય તો ઝેરી બની શકે. આ બાળકોના કિસ્સામાં એવું જ બન્યું. પછી તો મધ્યપ્રદેશ, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ અનેક રાજ્યોએ એક અક્ષરે ઉપર પ્રતિબંધ મૂક્યો. અને શ્રીસન નામની કંપની 1990માં સ્થપાયેલી કંપની છે, આ ડ્રગ બનાવે છે, એના ઉપર પણ તપાસ ચાલી રહી છે, FIR નોંધાય છે વગેરે વગેરે. સવાલ એ છે કે દવા તમે સાજા થવા માટે લેતા હોય, એનાથી જો મૃત્યુ થાય તો માણસે શું કરવું? દવા ઉપર કેટલો ભરોસો કરવો? કફ સિરપની બાબતમાં એવું છે કે છેલ્લા 5-7 વર્ષથી કફ સિરપથી ગડબડ થતી હોવાના કિસ્સા એકથી વધુ વાર આપણી સામે આવ્યા છે. 2022માં આફ્રિકાના દેશ ગામ્બિયામાં 70થી વધુ બાળકો કફ સિરપથી મૃત્યુ પામ્યા હતા. અને એ કફ સિરપ ભારતની કંપનીએ ત્યાં પ્રોવાઈડ કર્યું હતું, એટલે એના ઉપર પણ તપાસ થઈ હતી. પછી WHOએ ચેતવણી આપી કે ભારતમાં જથ્થાબંધ માત્રામાં કફ સિરપનો વપરાશ થાય છે. કફ સિરપ એ દવા છે અને આપણે પાણીની જેમ પીધા જ કરીએ તો મુશ્કેલી થાય. દુર્ભાગ્ય હકીકત એ છે કે લોકો કફ સિરપનો ઉપયોગ જોયા જાણ્યા વિચાર્યા વગર કરે છે, અને એમાં અમુક અંશે ડોક્ટરો પણ દોષિત છે. કેવી રીતે? કે નાના બાળકોને જ્યારે શરદી થાય, આમ તો સરકારે જે લેટેસ્ટ આદેશ કર્યો છે એમાં એવું કીધું છે કે 2 વર્ષથી નાના બાળકોને તો કફ સિરપ આપશો જ નહીં, કારણ કે એનું શરીર કફ સિરપને જીરવવા માટે યોગ્ય હોતું નથી. પણ 12-15 વર્ષ સુધીના બાળકોને શરદી, ઉધરસ, કફની સમસ્યા થાય ત્યારે ડોક્ટરો પેલી ગોળીને બદલે કફ સિરપ આપતા હોય છે. મોટી ઉંમરના લોકોને પણ ઘણીવાર આપશે, કારણ કે ઝડપથી અસરકારક છે. સમસ્યા એ થઈ કે કફ સિરપ એકવાર લઈ લીધા પછી લોકોને ખબર પડી જાય કે આ કફ સિરપ છે, એટલે સીધા જ મેડિકલ સ્ટોર જઈને લઈ લે. હવે તો ઓનલાઈન પણ મળતા જ છે. પછી થોડા વર્ષો પહેલા સામે આવ્યું કે કફ સિરપમાં રહેલા તત્વો નશાનું પણ કામ કરે છે, એટલે લોકો નશો કરવા માટે પણ એ વાપરે છે. મેડિકલમાં કફ સિરપનો ઉપયોગ દવા, એટલે કે તમારા કફને સાજું કરવા માટેનું સિરપ છે, પદાર્થ છે, એ માટે થવો જોઈએ. પણ કહ્યું એમ કે લોકો સીધા જ મેડિકલમાંથી લઈ લે, જે ઘણીવાર એના શરીર માટે યોગ્ય નથી હોતું. બીજી સમસ્યા એ છે કે કફ સિરપ બનાવવાની પદ્ધતિ પ્રમાણમાં સરળ છે, એટલે અનેક કંપનીઓ અનેક જાતના કફ સિરપ કોઈ પણ મેડિકલ ધારાધોરણોનું પાલન કર્યા વગર અથવા તો ઓછા ધારાધોરણોનું પાલન કરીને બનાવીને માર્કેટમાં ઉતારવા માંગે છે. એટલે તમને શરદી થાય, ઉધરસ થાય ને એમ લાગે કે કફ સિરપથી મટશે મને, કારણ કે લોકો પોતાની મેળે પોતાના ડોક્ટર બની ગયા હોય તો શું કરે કે મેડિકલ સ્ટોરમાં જાય, જે નિયમિત જતા, એમ કે કફ સિરપ આપો, તો એ ઘણીવાર મેડિકલ સ્ટોર વાળો તમને સારા પ્રકારના કફ સિરપને બદલે સસ્તા પ્રકારનું આપી દે, જેમાં ભેળસેળિયા તત્વો હોય, જેમ કે આ કેમિકલ મળી આવ્યું જે હાનિકારક છે, જે માનવ શરીર માટે બનેલું નથી. આધુનિક મેડિકલ સાયન્સમાં તો 1855થી કફ સિરપનો વપરાશ થતો આવ્યો છે. આયુર્વેદમાં તો જૂનો વપરાશ છે, પણ આયુર્વેદમાં એનું નામ કફ સિરપ ન હોય. આપણે કાવાના ઉકાળા જે પીતા હોય જાત જાતના, એક પ્રકારના કફ સિરપ ગણી શકાય, પણ એ જાણકારો આપે એ પ્રમાણે 1855થી આધુનિક મેડિકલ સાયન્સમાં એનો વપરાશ થાય છે. અને 19મી સદીના એ ભાગમાં કફ સિરપમાં મોર્ફિન અને હેરોઇન, બંને જાણીએ છીએ આપણે કે ડ્રગ્સ છે, એનો વપરાશ થતો હતો. પણ ત્યારે બીજા કોઈ એવા તત્વો નહોતા કે જે કફ સિરપમાં ચાલી શકે. પછી તો ઘણી ફાર્મા કંપનીઓએ એવો પ્રચાર પણ શરૂ કર્યો કે અમે મોર્ફિન અને હેરોઇન વગરના કફ સિરપ બનાવીએ છીએ, એટલે કે નશો ન થાય એવા કફ સિરપ અમે બનાવીએ છીએ. એને પછી 20મી સદી અને 21મી સદીમાં એનો ભરપૂર વિકાસ થયો. કોરોના પછી લોકો કફ સિરપ લેવાનું પણ બહુ મોટું પ્રમાણ લેવા માંડ્યા. આજે ભારતમાં સ્થિતિ એ છે કે 2024માં કફ સિરપનો બિઝનેસ છે 12,500 કરોડનો હતો, માત્ર કફ સિરપનો, અને 8-10% દરે વધે છે. કોઈ પણ સંજોગોમાં જે લોકોને છેતરપિંડી કરવાની છે કરવાના,
ડ્રગ માફિયા કે મેડિકલ માફિયા તમારા સુધી નકલી કફ સિરપ કે સસ્તા પ્રકારની દવા પહોંચે એના માટે ભરપૂર પ્રયાસ કરવાના. તો આપણે શું કરવું? તો પહેલા તો ડૉક્ટરનો જ ભરોસો કરો, જે તમારા માટે વિશ્વાસપાત્ર હોય એ. અને બીજું કે એને હંમેશા એવો આગ્રહ રાખો કે ભાઈ સસ્તા કફ સિરપની જરૂર નથી, સારા નહીં હોય એ જ તમે પ્રિસ્ક્રાઇબ કરો. અને જરૂર ન હોય તો કફ સિરપ લેવાનું ટાળો. ઘણીવાર એવું થાય કે આપણને સાજા થવાની એટલી બધી ઉતાવળ હોય કે આપણે ડૉક્ટરને એમ કહીએ કે ઝડપથી સાજી થઈ જાય એવું દવા આપો. તો જેમાં એવું બીજું ઉદાહરણ એન્ટીબાયોટિકનું છે કે લોકોને ખબર પડી ગઈ કે બેક્ટેરિયા થાય તો એની સામે એન્ટીબાયોટિક લેવી પડે. તો એન્ટીબાયોટિક પછી 2-4 નામ આવડી ગયા હોય એટલે મેડિકલ સ્ટોર જઈને લોકો લઈ લે છે. હવે એ છે કે એન્ટીબાયોટિક દુનિયાની સૌથી નિષ્ફળ દવા પ્રકારમાં સામેલ થવા માંડી છે. WHO પણ ચેતવણી આપે છે કે અકારણ એન્ટીબાયોટિક ન લો, અને ડૉક્ટરોનો કહે છે કે બહુ જરૂર ન હોય ત્યાં સુધી ન આપો. એટલે કોઈ પણ દવા જ્યારે વધારે પડતી લેવામાં આવે ત્યારે દવાનું કામ નથી કરતી, એ દર્દ આપે છે અને ઘણીવાર મૃત્યુ પણ આપે છે. ધન્યવાદ.